રાજપીપળાના કાલિકા માતાના મંદિર પાસેની વસાહતમાં આડા સંબંધના વહેમમાં પતિએ પત્નીની હત્યા કરી નાખવાના બનાવથી ચકચાર મચી જવા પામી છે. રાજપીપળાના કાલિકા મંદિરની પાસે રહેતા જાદવભાઈ નામના ઈસમે તેની પત્ની સાવિત્રીબેનના અન્ય પુરુષ સાથે આડા સંબંધ છે તેવી શંકા રાખી તેને માથાના ભાગે લાકડીના સપાટા મારી હત્યા કરી નાખી છે. આ બનાવ અંગે રાજપીપળા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. હું ભાઈ હું આ વાળમાં કાલકા માતાજીનું મંદિર હોય કાયમ દર્શન કરવા આવતો હોય, આજે સવારમાં દર્શન કરવા આવેલ તે દરમિયાન જાણવા મળે કે અહીં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયેલો હોય, પત્નીનું મોત નિપજેલ હોય, પતિ છેલ્લા ઘણા સમયથી બેકાર હોય, મગજથી અસ્થિર હોય, જેના કારણે આ બનાવ બનેલ છે. આજરોજ રાજપીપળા ટાઉનની અંદર લાલ ટાવરથી આગળ મા કાળી માતાજીનું મંદિર આવેલ છે, ત્યાં એક લેડીઝ સાવિત્રીબેનનું મૃત્યુ નિપજેલ છે. એના ઘરવાળાએ જાદવભાઈ ભીખાભાઈ એમનું મૃત્યુ નિપજાવેલ છે. ચારિત્રની શંકા રાખીને અવારનવાર બેમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા એટલે આઠ લારીનો જે ધોકો હોય એના વડે એના માથામાં અને મોઢામાં ઈજા કરી અને એમનું મૃત્યુ નિપજાવેલ છે. અને આરોપી પોતે પોલીસ સ્ટેશન આવીને જાહેરાત કરેલ છે કે મેં મારી પત્નીનું ખૂન કરેલ છે. ને એમની સાથે એમના દીકરા મહેન્દ્રભાઈને મહેન્દ્રભાઈના મિસિસ વગેરે રહે છે. એ લોકો રાત્રે લગ્ન પ્રસંગ હોય લગ્ન પ્રસંગમાં ગયેલા અને રાત્રિના 11:30 ને પછી આ બનાવ બનેલ છે. સવારે ખુદ આરોપી આવીને પોલીસ સ્ટેશન જાહેર કરેલ છે.